ગીર પંથક અને ગીર સોમનાથના કોડીનાર અને તાલાલામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે ફટકો પડ્યો છે. કેસર કેરી અને ઘઉંના પાકને મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. આ દ્રશ્ય છે ગીર અને તેની આસપાસમાં આવેલા વિસ્તારના, જ્યાં ભર ઉનાળે રસ્તા પર પાણીના ખાબોચિયા ભરેલા દ્રશ્યો જોવા મળે છે. ગત રાત્રે અને સાંજને સમયે અચાનક ગીર અને ગીર સોમનાથ જિલ્લાના તાલાલા કોડીનાર નજીકના આસપાસના વિસ્તારમાં માર્ચમાં મેઘરાજાની કમોસમી એન્ટ્રી થતાં કેસર કેરી પકાવતા ખેડૂતો પર કમોસમી વરસાદના પાણી ફરી વળ્યા હતા. પવન સાથે કમોસમી વરસાદના જોરદાર માવઠા પડતા કેસર કેરીના આંબાના બગીચાઓમાં ભારે નુકસાન થયું છે. ગીર અને તેની આસપાસ કેસર કેરીના બગીચાનો ઇજારો રાખતા જયસિંહભાઈ કહે છે કે વર્તમાન વર્ષ કેસર માટે સારું હોવાને કારણે જયસિંહભાઈએ 12 લાખનો ઇજારો રાખ્યો છે. જયસિંહભાઈને ખૂબ આશા હતી કે 12 લાખના 20 લાખ મળશે, પરંતુ પહેલા ઝાકળે બેહાલ કર્યા છે. હવે કમોસમી વરસાદે જયસિંહભાઈના મતે હવે નફો તો દૂર, પરંતુ 12 લાખ રૂપિયા કરવા મુશ્કેલ બનશે. કેસર કેરી પકવતા ભીમાભાઈ નામના ખેડૂત, જેઓને 4 વીઘા જમીન છે જેમાં તે આંબાનો બગીચો ધરાવે છે. ભીમાભાઈનો 12 લોકોનો પરિવાર છે જે ખેતી પર નિર્ભર છે. દર વર્ષે 4 લાખ રૂપિયાની બગીચામાંથી આવક છે. આ વર્ષ પણ સારું ફ્લાવરિંગ થતાં ખેડૂત ખુશખુશાલ હતા. જોકે થોડા સમયથી ઝાકળ અને હવે કમોસમી વરસાદે ભીમાભાઈની ખુશી જાણે માતમમાં ફેરવી છે. આંબાના બગીચાનો ફ્લાવરિંગ ખરી પડ્યું છે. કમોસમી વરસાદની થપાટથી એક જ રાતમાં ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. આજે કમોસમી વરસાદને કારણે જે આંબામાં પાકમાં નુકસાન થયું છે, ગઈકાલના જે કમોસમી વરસાદ પડ્યો છે રાત્રે, એને લીધે ખેડૂતોના જે આંબાના પાકમાં મોટું નુકસાન થઈ રહ્યું છે. ગયે 10 દિવસ પહેલાં જે ટીવી ન્યૂઝમાં પણ જાણવા મળ્યું હતું કે આવતા દિવસોમાં આંબાના પાક જે ખેડૂતો ધરાવે છે એ લોકોને બહુ મોટો ફાયદો થવાનો છે, કારણ કે 100% મોર આવ્યો છે. એને કારણે કેરીની આવક બમણી થવાની છે અને ભાવે સારા મળશે. પણ ખેડૂતોને એવી આફત આવી ગઈ છે કે ગઈકાલે જે કમોસમી વરસાદ થયો એને લીધે જે મોર છે ખરી પડવાનો છે, અને જે ખાખડી પર થઈ છે એ પણ ખરી પડશે. એટલે ખેડૂતોની જે આશા બંધાઈ હતી એની ઉપર પાણી ફરી વળ્યું છે. આ વખતનું કેસર કેરીનું આવરણ જોઈએ તો મેજોરિટી ફેબ્રુઆરીના શરૂઆતમાં ફ્લાવરિંગ બધા જગ્યાએ, મતલબ જે લોકોની કલ્ટર વાપરતા હોય કે કલ્ટર ન વાપરતા હોય, મેજોરિટી આ ફેબ્રુઆરીની શરૂઆતમાં ફ્લાવરિંગ આવરણ. એની અંદર હાલના સ્ટેજે દાણો બંધાઈ ગયો છે, વટાણા જેવડી છે, અને એનાથી મોટી સાઇઝની પણ ખાખડી, મતલબ આપણે જે કહીએ એ સાઇઝની થઈ ગઈ છે. અને જે ગઈકાલનો જે કમોસમી વરસાદ છે, ચાંકોલવાડીની બાજુ પણ સારો વરસાદ થયો લગભગ રાતના, મોડી રાતના. અને જે કોડીનારના આજુબાજુનો વિસ્તાર છે એમાં પણ અમુક જગ્યાએ સારું એવું પાણી પડેલું છે. તો એનાથી હાલ એટલું બધું કંઈ આંબાને નુકસાન જોવા મળતું નથી. ઘઉંની અંદર મેજોરિટી હાર્વેસ્ટિંગ થઈ ગયું છે, અને જે ઊભા છે એ લોકોને થોડો ઘણો ઢળવાનો ને એ પ્રોબ્લેમ રહી શકે, એટલે એને થોડું ઘણું નુકસાન આપણે ઘઉંની. જનરલી આપણે 3 ફેઝમાં ફ્લાવરિંગ આવતું હોય છે, ડિસેમ્બરની એન્ડથી લઈ અને ફેબ્રુઆરી સુધીમાં. પણ આ વર્ષે આપણે મેજોરિટી ફ્લાવરિંગ ફેબ્રુઆરીમાં આવેલું છે, અને એની અંદર પછી 15 ફેબ્રુઆરી પછીનું જ્યાં પણ 5-10% કે જે ફ્લાવરિંગ હશે એને આ માવઠામાં થોડું ઘણું નુકસાન થઈ શકે. જોકે માવઠાને કારણે માત્ર કેસર કેરીમાં નુકસાન નથી, પરંતુ ગીર સોમનાથ જિલ્લાના હજુ પણ ઘણા ખેડૂતોનો ઘઉં પાક હાલ પાણીમાં તરબોળ થયો છે. જે ઘઉંનો પાક 2 દિવસમાં લણીને ઘરે પહોંચી જાય તે ઘઉં લણવામાં હવે 8 દિવસનો સમય લાગશે, તેમજ ઘઉં પોતાની ગુણવત્તા ગુમાવશે. એટલે કેસર કેરીની સાથે સાથે ઘઉંના પાકને પણ નુકસાન થયું છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારી રણજીત બારડના જણાવ્યા મુજબ વરસાદ તાલાલા અને કોડીનારના અમુક વિસ્તારોમાં પડ્યો છે, જેની અમુક ટકા અસર કેરીના પાક પર જોવા મળશે. અંદાજે 5-10% આંબાના પાકમાં નુકસાન જોવા મળશે, અને જે પણ ફેબ્રુઆરી મહિનામાં પાછળથી જે આંબાના ઝાડ પર ફ્લાવરિંગ થયું છે તેમાં થોડું નુકસાન થયું છે, બાકી વહેલા આવેલા ફ્લાવરિંગમાં ઓછું નુકસાન થશે. ગઈકાલે જે માવઠાને લીધે મોર ને કેરી ને બધીમાં બહુ પારાવાર નુકસાન ગયું ભાઈ, ગયા વખત કરતાં પણ આ વખતે વિશેષ આશા બધી ખેડૂતને બંધાણી હતી, કારણ કે મોર અને નાની નાની ખાખડીને બધી બંધાણી હતી, એના ઉપરથી એમ લાગતું કે આ વખતે બમ્પર ઉત્પાદન થશે, પણ આ માવઠાએ બધો ખેલ બગાડી નીકળ્યો. સરકાર પાસે શું માંગ છે? આમાં તો ખેડૂતને તો પેડ્યા ઉપર પાટવું છે ભાઈ. પહેલાં પોષણક્ષમ ભાવવાના મળતા નથી, ને આ વખતે ઉત્પાદન વ્યવસ્થિત મળે એમ હતું, તો આ માવઠાએ બધી બગાડી નાખ્યું. સરકારને એટલી રજૂઆત કે ભાઈ કંઈક ને કંઈક પેકેજ આપે આ બાગાયતી ખેડૂતોને, તો કંઈક આગળ જગતનો તાત બચે, બાકી તો આમાં પાઇમાલીની હારી ઉપર છે ભાઈ.
માં કેટલી નુકસાની જોવા મળી રહી છે હાલ? આમાં આ માવઠાને લીધે ઓછામાં ઓછી 50-60% નુકસાન જશે. બરસી જાદવ સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, ગીર સોમનાથ.